હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં। તો આજે આપણે બનાવીશું મંચુરિયન ભૂલાવી દે તેવા કોબીના પરાઠા એટલે કે મંચુરિયન પરાઠાની રેસીપી। આ પરાઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સુપર યમી તૈયાર થાય છે અને આને બનાવવામાં કોઈ પણ વાતની ઝંઝટ પણ નથી। તો ચાલો રેસીપી શરૂ કરીએ। તો મંચુરિયન પરાઠા બનાવવા માટે મેં અહીંયા આ રીતે 200 ગ્રામ જેટલી આ રીતે કોબી લીધી છે। તો હવે તેને ઉપરનો આ રીતે લીટીયાનો ભાગ છે તેને આપણે કટ કરી લઈશું અને હવે તેને વચ્ચેથી આ રીતે કટ કરી અને 2 ભાગમાં ડિવાઈડ કરી લેવાની છે। તો આ રીતે આપણે કોબીના 2 ટુકડા કરી લીધા છે। તો હવે તેમાંથી આ રીતે એક ટુકડો લઈ અને હવે આપણે તેના એકદમ રફલી નાના પીસ કટ કરી લેવાના છે। તો આ રીતે આપણે કોબી છે તેના આપણે નાના પીસમાં આ રીતે કટ કરી અને સરસ એવા ચોપ કરી લઈશું। તો આ રીતે આપણે બધી જ કોબીના એકદમ સરસ આવા મીડિયમ સાઇઝના નાના આ રીતે ટુકડા કરી લેવાના છે। તો આ રીતે આપણે બધી જ કોબીના આ રીતે ટુકડા કરી લીધા છે, તમે જોઈ શકો છો। તો હવે આપણે તેને એકદમ સરસ એકદમ નાનું એવું મેશ કરવાનું છે। તો તેના માટે આ રીતે મેં આ રીતે એક મેસર લીધું છે અને તેમાં આપણે આ રીતે ઉપર બધી જ કોબી આ રીતે એડ કરી દેવાની છે અને હવે આપણે આને એકદમ સરસ એવું મીડિયમ સાઇઝમાં નાના પીસમાં આને આપણે મેશ કરીશું। તો તેના માટે આ રીતે સાઈડમાં એક દંડો આપેલો હોય છે તેને આ રીતે ફેરવવાથી તે એકદમ સરસ એવી ચોપ થઈ જશે। તો આ રીતે તેને એકદમ સરસ એવી આપણે ચોપ કરી અને તૈયાર કરી લઈશું, જેનાથી આપણી કોબીના એકદમ મીડિયમ એકદમ સરસ એવા પીસ બની અને રેડી થઈ જાય। તો આ રીતે મેં એકદમ સરસ બધી જ કોબીને એકદમ પરફેક્ટ એવી આ રીતે ચોપ કરી લીધી છે અને એકદમ સરસ તે મેશ થઈ અને આ રીતે નાના પીસમાં આ રીતે કટ થઈ ગઈ છે। તો આ રીતે આપણે બધી જ કોબીને કટ કરી લઈશું અને હવે આપણે તેના માટે આ રીતે થોડી એક લસણની કળી, આદુના ટુકડા અને આ રીતે લીલા મરચાં લઈ લીધા છે। તો તેને આપણે એકદમ સરસ એવી પેસ્ટ બનાવી અને રેડી કરી લેવાની છે। તમે જેટલું તીખું ખાતા હોય તેટલા તમારે મરચાં લેવાના અને હવે આપણે પરાઠાનું સ્ટફિંગ બનાવવા માટે આ રીતે એક બાઉલ લઈશું અને હવે આપણે એકદમ પરફેક્ટ મેજરમેન્ટ સાથે આપણે અહીંયા આ રીતે 2 વાટકી જેટલી આ રીતે મેશ કરેલી કોબીજ લેવાની છે। તો આપણે એકદમ પરફેક્ટ માપ સાથે આપણે આને બનાવી અને રેડી કરીશું। તો આ રીતે મેં 2 વાટકી જેટલી આ રીતે કોબીજ છે તે લઈ લીધી છે। તો 2 વાટકી કોબીજ સાથે આપણે આમાં એકદમ સરસ ઝીણી કટિંગ કરેલી આપણે 1 વાટકી જેટલી ડુંગળી લેવાની છે। તો જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી અને તેમાં ગાજર એડ કરી શકો છો। તો હવે આપણે તેમાં 1 વાટકી જેટલી આપણે ડુંગળી એડ કરી દીધી છે અને હવે આપણે તેમાં થોડા કોથમીરના પાન એડ કરી દઈશું અને હવે આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ વાટીને રાખી છે તે પણ આપણે તેમાં એડ કરી દેવાની છે અને હવે આપણે આમાં મસાલા કરવાના છે। તો મસાલામાં આપણે અહીંયા તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે આપણે અહીંયા 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે અને હવે આપણા પરાઠાનો એકદમ ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે આમાં અડધી વાટકી જેટલો ચાટ મસાલો એડ કરીશું। તમે ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડર પણ એડ કરી શકો છો અને હવે અડધી ચમચી જેટલો આપણે તેમાં ગરમ મસાલો પાવડર અને અડધી ચમચી જેટલો આપણે આમાં ધાણા જીરુંનો પાવડર એડ કરીશું અને હવે આપણે હળદર એકદમ ચપટી જ એડ કરવાની છે। તો આમાં આપણે અડધી ચમચીથી થોડી ઓછી આપણે આમાં હળદર પાવડર એડ કરીશું। બધા મસાલા એડ કરી દીધા છે। તો છેલ્લે હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું। તો મસાલા આપણે એડ કરી દીધા છે। તો હવે આપણે આને હાથ વડે એકદમ સરસ એવું મિક્સ કરી અને બધી જ કોબીમાં આપણા મસાલાનું સ્ટફિંગ એડ થઈ જાય તેના માટે આ રીતે એકદમ પરફેક્ટ એવું તેને મિક્સ કરી અને એકદમ સરસ એવું ભેળવી લઈશું। તો આ રીતે આપણે બધી જ વસ્તુ સરસ એવી મિક્સ કરી દીધી છે। તો હવે મેં અહીંયા અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, તેમાંથી આપણે આ રીતે થોડો લોટ પહેલાં એડ કરવાનો છે। તો હવે આપણે આને પરફેક્ટ માપ સાથે બનાવવાનું છે। તો તેના માટે મેં અહીંયા અડધી વાટકી જેટલો મેદાનો લોટ લીધો છે। તો એને પણ આપણે તેમાં થોડો એડ કરી દઈએ અને હવે આપણે આ લોટને એકદમ સરસ એવું સ્ટફિંગમાં મિક્સ કરી દઈશું। તો આ રીતે બધી જ વસ્તુને એકદમ પરફેક્ટ એવું સ્ટફિંગમાં મિક્સ કરવાનું છે। તો આ રીતે બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો અને બાઇન્ડિંગ ના આવે ત્યાં સુધી આપણે આમાં થોડું કરીને લોટ એડ કરવાનો છે। તો હવે આપણે જે અડધી વાટકી જેટલો મેદો જે બચ્યો છે થોડો તે પણ લઈ લઈએ અને જે આપણે ચણાનો લોટ વધે છે તે પણ આપણે આમાં લઈ લઈએ અને હવે આપણે તેને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું। જો તમારું બેટર હજુ થોડું ઢીલું લાગતું હોય તો તમારે તેમાં થોડો વધારે લોટ એડ કરવો હોય તો તમે કરી શકો છો। તો હવે એકદમ પરફેક્ટ આને મિક્સ કરી લઈશું। તો આ રીતે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી અને આ રીતનું સ્ટફિંગ આપણે બનાવી અને રેડી કરી લેવાનું છે। તો તમે જોઈ શકો છો કે આપણું સ્ટફિંગ એકદમ પરફેક્ટ એવું બાઇન્ડ થવા માંડ્યું છે। તો આ રીતે આપણું સ્ટફિંગ એકદમ રેડી થઈ ગયું છે। તો આમાંથી હવે આપણે પરાઠા બનાવી લઈએ। તો પરાઠા બનાવવા માટે મેં અહીંયા આ રીતે એક પાટલો લઈ લીધો છે અને હવે પાટલા ઉપર આપણે એકદમ કોટનનો રૂમાલ જે આવે છે વ્હાઈટ
રીતે આપણે આ રીતે લઈ અને તેને ભીનું કરી લેવાનું છે અને પછી આપણે તેના ઉપર આ રીતે પાથરી દેવાનું છે. ધરતી કોટનના કપડાને એકદમ પરફેક્ટ એવું ભીનું કરી અને હવે આપણે તેમાં આ રીતે એક મીડિયમ સાઇઝનો લુવો લઈ અને તેના ઉપર રાખી દેવાનો છે. અને હવે આપણી આંગળીઓને થોડી પાણીવાળી અને આ રીતે ભીની કરી અને હવે આ રીતે આપણે લુવાના ઉપર આ રીતે થોડું થોડું દબાવતા જઈએ અને એકદમ પરફેક્ટ એવું પરાઠું આપણે બનાવી અને રેડી કરી લેવાનું છે. તો આપણે આંગળીઓ આ રીતે પાણીવાળી કરું છું તો આપણો હાથમાં લોટ છે તે ચીપકશે નહીં અને એકદમ પરફેક્ટ એવું આપણું પરાઠું આ રીતે બની અને રેડી થઈ જશે. તો હવે આપણે આ રીતે એક નોનસ્ટિક પેન લઈ લેવાનું છે અને તેના ઉપર આ રીતે આપણે થોડું તેલ લગાવી દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તો આ રીતે તેલ આપણે લગાવી દીધું છે. તો હવે આપણે આ રીતે પરાઠાને રૂમાલો સાથે લઈ અને આ રીતે તેને હળવા હાથેથી થોડું સાઈડથી અલગ કરતા જઈ અને આ રીતે તેના ઉપર આપણે એડ કરી દેવાનું છે. તો આ રીતે ભીનું આપણું કપડું છે તો એકદમ સરળતાથી આપણું પરાઠું છે તે અલગ થઈ જશે. તો હવે સાઈડમાં આ રીતે આપણે ચમચીની મદદથી 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આને 2 થી 3 મિનિટ જેવું આપણે એક સાઈડમાં કૂક થવા દઈશું. તો 2 થી 3 મિનિટ આપણે આને કૂક થવા દેવાનું છે. તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ઉપર આ રીતે થોડું તેલ લગાવી લઈશું અને હવે આપણે આને તવેતાની મદદથી બીજી બાજુએ પલટાવી દેવાનું છે. તો આપણે બંને બાજુથી આને એકદમ પરફેક્ટ એવું શેકાવા દેવાનું છે. તો આ રીતે હવે તેને બીજી બાજુએ સરસ એવું પલટાવી દેવાનું છે અને બંને બાજુથી એકદમ સરસ એવો કલર ગોલ્ડન બ્રાઉન આવે ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. તો હવે બીજી બાજુએ પણ આપણે 1 ચમચી જેટલું તેલ લગાવી અને બીજી બાજુએ પણ આપણે આને 2 થી 3 મિનિટ જેટલું કૂક કરી લેવાનું છે. તો બંને બાજુથી આપણે આને પરફેક્ટ એવું ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને કૂક કરીશું. તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે બીજી બાજુએ આને સાઈડ પલટાવી અને હવે આપણે આને બંને બાજુથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બંને બાજુથી એકદમ સરસ એવું ક્રિસ્પી એવું આપણું પરાઠું છે તે શેકાઈ ગયું છે. તો હવે આપણે આને આ રીતે એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધા જ પરાઠા છે તે બનાવી અને રેડી કરી દેવાના છે. તો એકદમ ફટાફટ આપણા પરાઠા બધા જ બની અને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા બધા જ પરાઠા બની અને એકદમ પરફેક્ટ એવા રેડી થઈ ગયા છે. તો મંચુરિયનનો સ્વાદ ભૂલાવી દે તેવા આપણે નવી રીતે કોબીજના પરાઠા કે મંચુરિયન પરાઠા છે તે બની અને રેડી થઈ ગયા છે. તો આને બનાવવા ખૂબ જ આસાન છે. તો દોસ્તો તૈયાર છે આપણા કોબીજના મંચુરિયન પરાઠાની રેસીપી.